હલો મિત્રો, જય માતાજી. ડ્યુટી નીકળ્યા છે અમે અને દરિયા કાંઠે જરાક આરામ કરીએ, થાકી ગયા તે. એનો દરિયા કાંઠાનો નજારો છે, દરિયા કાંઠે ડ્યુટી કરીએ છે. હાવ મજા મજા છે. આ જો દરિયા કાંઠાનો નજારો છે. અહીં આરામ કરીએ જરાક વાર, પછી વળી ચાનો ટાઈમ થાય. આ દરિયો છે. હા, અમારા બધા માણસો છે. બહુ સારું છે, અહીંયા કામ કરવાની મજા આવે છે. માણસો બહુ સારા છે. અમારા માણસો બેઠા, એક વા બેઠો, એક વા બેઠો. બહુ મસ્ત નજારો છે દરિયાનો.